દુઃખની વેદનાને દુઃખની ઘડેને વાટમાં દાટિયા વાળા પરિવારનું મારા અરર કલ્પેશનું અનમોલ રતન જતું રહ્યું મારા કલ્પેશના જીવન મરણના સાથીદાર એ કલ્પેશના જીવનનો હનગાતનો ઓ જીવનના ગાડાનો હનગાતવો રોશની બેન રોમના માર્ગ જતા રહ્યા જેના જીવવા મુવાનો જીવન હારે જીવીશું હનગાતે મરીશું હનગાતે એવો વચન લીધો અને ઓ રોશની બેન તમે મારા કલ્પેશ ભાઈને યાદો રંગી દુનિયામાં મેળવીને વૈકુંઠનો માર્ગ જાળ્યો અરે એ કલ્પેશ ભાઈની દુઃખની વેદના કેવું બોલન મારી મેહાના તાલુકાને ઓ મારી બેચરી મારી રોશની રાજા રજવારામ જન્મ આલજે એ એના જીવનમાં કોઈ દારો ઓછું ના આવવા દેતે એ ભીડ પડે ન કે એના જીવનમાં કોઈ દારો ઓછું આવવા દેતે નહીં સમય ચોઘડિયો કારમો બન્યો હુરજ દુઃખનો ઉડ્યો ઓ મારા કલ્પેશના ઘેર હોશિયારો વાજો વાગે એવો હોશિયારો ડારો આવ્યો જેનો ભગવાના વાલો રોટો હોય જેનો સગરો આખો પરિવાર રોટો કેવો રોશની દીકરા એ સસરા ભરત એવું બોલતા હોય મારા દીકરા કલ્પેશની હંબાર રેવા વાળી અરે મારા કલ્પેશના ધર્મ પત્નીઓ મારા રોશની દીકરા ચોગર ચયા ગોમત્રે જઈને તમે અરે બેહી ગયા મારું ઢાંચ્યા વાળા પરિવાર દીકરા રોશની તમારા વના આવું હુનું લાગે દારો ઉગે એ મને બાપ બોલનારી મારા દીકરા કલ્પેશિયાની વો રોમના ઘેર જતી એ દીકરા રોશની તમારી યાદ આવે ને ઓખે યાહુડા પડાવે રે પ્રભુ મારા કેવો ભાઈ દીકરીની યાદમાં પપ્પાની દુઃખની મમતા કેવું બોલા ઓ પપ્પાની
દુઃખની વેદના કેવું ગવડાવ અરારા નીકળી નોના નોન પરમાં મારા યાંગને તારો જન્મ થયો તો દીકરા મારા એટલે એવું લાગતું તું એ મારા બાપના ઘરની ઓ લક્ષ્મીનો અવતાર મારા ઘેર થયો અને જેને જેને વાળનો દરિયો બોલવા વાળી અરા દીકરી મરણ પોમાં કે એ પપ્પા મુકેશને દુઃખની વેદના કેવું બોલા ઓ મારા ઢોલકા વાળા પરિવારને તું હસતી રમતી અરા નોન કરી ગુડિયા હતી ના તારા જવાથી અરર મારું ઢોલકા વાળાનું અરર સૌ કુટુંબ યાદનો ધારું લાગ કેવો રોશની બેન તમારી યાદમાં તમારા બાપુ મુકેશભાઈ કેવું બોલતા અરર તમારે જવાથી અરર દાદા બાબુની કુવાસી અરર ઓછી થઈ જી ભાઈ અરર મારા ઢોલકા વાળા પરિવારની વો કુવાસી જતી રી એ એના વિનાનું અરર આખું જીવન અધૂરું લાગે ભાઈ કે જેની બેન મરી જાય એ નોન પરમાં જે ભાઈએ વડલા નીચે હીરની જોડીનો હેચકો બોડીને ઓ બેન વાત મને હાલા હાલા કોણ હલાવે નિમરીના ઝૂલ ઓબલિયાની દા એવા ગુનરા ગાયા હોય એ બેનબા હેચકે ઝૂલનારી અરર મરણ પોમે એ ભાઈને બેનની દુઃખની વેદનાની વાત પૂછો વીરો વિધાન બોલતો હોય અરર બેનબા મારે લીધાનને તારું હવા લાખ રૂપિયાનું મોંઘીરું મોમીરું ભરવાનું હતું ના મારો રીધાનનું અરર સપનું રહી ગયું ભાઈ હું કરું તો મારી બેન બાઈ આવી જાય એ હું કહું તો મારા વારંવાર વારના રહેવા વાળી મારી બેન આવી જાય હું બોલું તો મારી બેન આવીને મને ખમ્મા વીરો બોલ ખમ્મા મારા વીર બોલ ભાઈ એ પણ આ તો જેનું જતું રહ્યું એ આ માનવ કાયા એ અવતાર લઈને આયા તો એકવાર રામના દરબારમાં પાછું જવું પડશે ભાઈ એ ગયેલો માનસ પાછું નાયાવ બે ગેવો રોશની બે આ તમને તમારી નોનકરી નાનું ડી એ નાનું બેન બોલાવે ઓ બેન બા મને એકવાર સુખને દુઃખની દલરા મન નાની વાતું માંડવાયા રોશને તમે રોમના ઘેર જતા રહ્યા બેન બા ટિંકલ એ પણ રોમના ઘેર જતા રહ્યા
હવે અમારે નાનું ને સુખ ને દુઃખ ની દલડા મનડાની મારા જીવનમાં એ મને નાનું ને દુઃખ પડે તો આ સુખ ને દુઃખ ની વાતો હવે કઈ બેન ને કેવા જવાને નાનું ને દુઃખ ની વેદના કેવું બોલાવે પૈસે સપના પૂરા થઈ જશે પૈસે મોઘીની ગાડીઓ મળી જશે પૈસે સપનાનો તાજમહેલ બની જશે પણ આ માનવ કાયાનો અવતાર કરું તો બેન તારા જેવી બેન બા જોવા નહીં મળે એ તમારા બના મારા બાપનું એ પિયરિયું અધૂરું લાગ્યું રો કેવો ભાઈ જેને પીધા વિના કોની ના પીધો પૂછ્યા બનાનો જીવનમાં ડગલો ના મોર્યો હોય એ સાહેબાને પીધા વિના વૈકુંઠનો માર્ગ ચાલ્યો હોય રોમનો ઘેરનો માર્ગ ચાલ્યો હોય મારા કલ્પેશને નોંધારો મિલીને રોમના માર્ગે જતા રહ્યા હોય મારા કલ્પેશને એવું બોલતી તે ઓ સાહેબા તમને કોઈ દારો વિગ્રહ નહીં મેલો કોઈ દારો નોંધારો નહીં મેલો મને પૂછ્યા વિનાનું મારું જીવન નોંધારું એકલું કરીને જતી રહી એ હું કલ્પેશ હવે મારા જીવનની એ મનડાની વાતો કોને કેવા દે કેવો કઈ મારા કલ્પેશના અડધી રાતના વિહામાં તમે કીધા વગર જતા રહ્યા ચઈ દુનિયામાં યાદ બનીને રહ્યા મારા કલ્પેશના હૈયામાં કે વિચાર્યું નહોતું સપનામાં જોવા નહીં મળો તમે ઘરને ગલી મોહલ્લામાં અરારા દુનિયામાં કોઈના આવે તમારી ટોલ એ ફરી હવે ક્યારે મળશું મારા કલ્પેશની ઓખો વાતરી જુએ રોમ પ્રભુ મારા